હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 થી 4 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે। આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ ડીસા તાલુકાનું વિરોણા ગામ છે અને વિરોણા ગામના જે ખેતરો છે તે સતત 3-4 દિવસથી પડી રહેલા વરસાદના કારણે બેટમાં ફેરવાયા છે। અહીં આગળ ખેડૂતોએ જે મોંઘા ભાવના ખાતર અને બિયારણો લાવીને ખેતી કરી હતી, પરંતુ જે પ્રમાણે વરસાદ વરસ્યો જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે। ત્યારે ETV ભારતની ટીમ પહોંચી છે ડીસા તાલુકાના વિરોણા ગામે અને ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે તેમને કેટલું નુકસાન થયું છે। શું કહેશો કાકા, જે પ્રમાણે વરસાદ વરસ્યો છે કેટલું નુકસાન? વરસાદ વરસ્યો એટલે સાહેબ મગફળી બાજરી હતી બધું બળી ગયું, પશુ છે એ મરી જાય એમ છે। હવે તો શું નોખવું સાહેબ કહો? સરકાર માવતર છે, અમે મજૂરી કરે સાહેબ, સરકાર માવતર ગમે કોઈક કોશિશ કરે અમારા માટે। હું માલને નોખવું છું, દૂધ ભરાવા જાઉં તો કેવી રીતે સાહેબ જાઉં? રસ્તામાં પાણી 5-5 ફૂટ પાણી પડ્યું છે, કેવી રીતે નીકળવું અમારે? જે પ્રમાણે અહીંયા વિરોણા ગામના લોકો કહી રહ્યા છે કે જે પ્રમાણે વરસાદ વરસ્યો જેના કારણે પાણી ભરાયા છે, જેથી જે પશુપાલન છે તે કરવું પણ એક મુશ્કેલ બન્યું છે। ત્યારે અન્ય આપણી સાથે ખેડૂત જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું। શું કહેશો કાકા, કેટલું નુકસાન? સાહેબ ખૂબ નુકસાન થઈ ગયું છે। વરસાદ બાદ સાહેબ ભરાઈ ગયું છે, આખા ખેતરથી એટલે ભરાઈ ગયા છે। આમાં દૂધ ભરાવા જવું હોય તો સાહેબ નહીં દાવાની હાલમાં હાલ જ નથી સાહેબ અમારી। બાજુ વાવેતર હતું, બાજુ એટલે હેડી કેમ નથી સાહેબ બી મારું નામ તો મિશ્વરભાઈ મેં આપણે મકવાણ। ખેડૂતો કહી રહ્યા છે કે તેમને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે। અન્ય આપણી સાથે યુવા ખેડૂત જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું। શું કહેશો, છેલ્લા 3-4 દિવસથી વરસાદ વરસ્યો છે, ખેતરો બેટમાં ફેરવાયા છે, કેટલા રૂપિયાનું આપણે ખાતર અને બિયારણ લઈને ખેતી કરી હતી ને અત્યારે શું પરિસ્થિતિ છે? વરસાદ અતિશય 3-4 દિવસથી ખૂબ પડ્યો, એના કારણે બાજરી મગફળી બધું જતું રહ્યું છે। કોઈ નુકસાન કોઈ પારે નથી, નુકસાન અતિશય નુકસાન છે વિરોણા ગામમાં। તમારી શું માંગ છે? અમારી તો હવે સરકાર જે કરે તે ખરું, સરકાર માવતર છે એમ। કોઈ બિયારણ બીજો ખર્ચો ખૂબ અતિશય ખર્ચો કર્યો તો બધું જતું રહ્યું છે પાણીમાં। તમે જોયું પ્રમાણે તો આ હતા વિરોણા ગામના ખેડૂતો। તેઓ કહી રહ્યા છે કે જે પ્રમાણે પુષ્કળ વરસાદ પડ્યો જેના કારણે જે ખેતરો હતા તે બેટમાં ફેરવાયા છે અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે। ત્યારે તેઓ અત્યારે આશા રાખીને બેઠા છે સરકાર પાસે કે સરકાર સર્વતે આનું સર્વે કરી અને યોગ્ય સહાય કરે। ETV ભારત, કમલેશ રાવળ।